નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું સેન્ડી નોલેજ યુટ્યુબ ચેનલની અંદર. સામાન્ય જ્ઞાન ટોપિકની સિરીઝમાં આપણે વિદ્યાર્થી મિત્રો અત્યાર સુધીમાં ગુજરાતના જે કંઈ મહત્વના ફિલ્મો હોય, મહાનુભાવોના ઉપનામ હોય, પ્રાચીન નામો હોય કે પછી ભૌગોલિક નામો હોય, ગુજરાતનું નાનું મોટું હોય કે ગુજરાત એક નજરે હોય અથવા તો ગુજરાતમાં જે કાંઈ પ્રથમ વ્યક્તિઓ બનેલા હોય, આવા જે કાંઈ મહત્વના ટોપિક છે તે ટોપિક વિશેની ચર્ચાઓ કરી લીધી છે. ખાસ એ વિડીયો અગાઉના ન જોયા હોય તો પ્લીઝ બધા વિડીયો જોઈ લેવા. આ સિરીઝ આપણે પૂરી કરી અને તરત જ ગુજરાતના ભૂગોળની સિરીઝ સ્ટાર્ટ કરીશું, તો ખાસ આ સિરીઝમાં જોડાયેલા રહેજો. આજે વાત કરવી છે વિદ્યાર્થી મિત્રો ગુજરાતમાં આવેલા વાવ અને કુવાઓ વિશેની. અમુક વિદ્યાર્થીઓનો પ્રશ્ન હતો કે સર સામાન્ય જ્ઞાન માટેની કઈ બુક બેસ્ટ રહેશે. તો વિદ્યાર્થી મિત્રો સામાન્ય જ્ઞાન એ ન માત્ર સામાન્ય જ્ઞાન પરંતુ પરીક્ષાની દ્રષ્ટિએ જોવા જઈએ તો બેસ્ટમાં બેસ્ટ અત્યાર સુધીમાં જો કોઈ મને બુક લાગી હોય તો જનરલ નોલેજની વિદ્યાર્થી મિત્રો બુક છે, જેમાં ગુજરાત, ભારત અને વિશ્વ લેવલના ઘણા બધા વિષયોનો સમાવેશ થઈ જાય છે. વર્લ્ડ ઇન બોક્સની બુક છે વિદ્યાર્થી મિત્રો. ફ્રન્ટ પેજમાં પહેલા જ પેજમાં જનરલ નોલેજ એવું મોટા અક્ષરથી લખેલું હોય છે. 2011ની વિદ્યાર્થી મિત્રો 2021ની આવૃત્તિ ખરીદવી, જેથી નવા જે કાંઈ બનાવો બન્યા હોય તે બનાવોની પણ સાથે સાથે તમને કરંટમાં માહિતી મળી જશે. અને પ્લસ ઘણા બધા વિષયો જેમ કે ગુજરાતની ભૂગોળ, ભારતની ભૂગોળ, ત્યારબાદ ગુજરાતની ઇતિહાસ, ભારતનો ઇતિહાસ, અર્થશાસ્ત્ર છે, ત્યારબાદ કરંટ અફેર છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા ટોપિક છે જે આ તમને એક જ બુકમાં કવર થઈ જશે. પ્રાઇઝ પણ વિદ્યાર્થી મિત્રો નજીવી હોય છે. લગભગ આઈ થિંક જોવા જઈએ તો લગભગ 290 અથવા તો 300 સમથિંગ કદાચ હોઈ શકે. આ પ્રમાણે કંઈક પ્રાઇઝ હોય છે. તો આ બુક જેની પાસે ન હોય તે ખરીદી લેવી, અને ન ખરીદી હોય તો પણ ચાલે, તમારી પાસે બીજી કોઈ અન્ય બુક હોય તેમાંથી તમે રીડિંગ કરી શકો. આ તો 2-3 વિદ્યાર્થીઓની કોમેન્ટ હતી કે સર સામાન્ય જ્ઞાન માટેની બેસ્ટ બુક કઈ રહેશે. તો આ વિદ્યાર્થી મિત્રો બેસ્ટ બુક રહેશે, જેમાં પણ આ જ રીતે ટોપિક વાઇઝ આપેલું છે. ચાલો આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો ગુજરાતમાં આવેલ વાવ અને કુવાઓ વિશેની. પ્રથમ તો આવશે રાણકી વાવ, જે આવેલી છે પાટણ ખાતે. અને રાણકી વાવનો થોડોક ઇતિહાસ તમને જણાવી દઉં તો ભીમદેવ પહેલાના જે રાણી, તેમના પત્ની હતી રાણી ઉદયમતી, તેમને આ વાવ બંધાવેલી હતી. તે પણ તમારે ખાસ યાદ રાખવા જોઈએ. અને રાણકી વાવ છે તેને 2014માં યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પણ આ વાવને પ્રાપ્ત કરેલો હતો. તો આ વાવ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. રાણકી વાવ કઈ જગ્યાએ આવેલી છે? પાટણ ખાતે. 22/6/2014ના રોજ આ વાવને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પણ આપવામાં આવેલ હતો. ત્યારબાદ આગળ વધુ અડાલજની વાવ, જે ગાંધીનગર ખાતે આવેલી છે. પ્રોપર સ્થળ પૂછે તો પણ અડાલજ જ આવશે, અને જિલ્લો પૂછે તો આવશે ગાંધીનગર. ત્યારબાદ આગળ છે અડાલજ વિશેની વાવની થોડી બેઝિક માહિતી કે રાણી રૂડાબાઈએ પતિ વીરસિંહ વાઘેલાના સ્મરણાર્થે મહંમદ બેગડાના સમયમાં આ વાવ બંધાવેલી હતી. ત્યારબાદ અડીકડીની વાવ છે. અડીકડીની વાવ આવશે વિદ્યાર્થી મિત્રો જુનાગઢ જિલ્લામાં. ખાસ વાવ અને કુંડ છે તે વધુ પ્રમાણે જોવા જઈએ આમ ગુજરાતમાં, તો ગુજરાતમાં વાવ અને જે કુંડ છે તે અથવા તો કુવાઓ છે તે જુનાગઢ જિલ્લામાં વધારે આવેલા છે. તો લગભગ ઘણા બધી એવી વાવ અને કુવાઓ આવશે જે જુનાગઢ જિલ્લામાં આવેલી છે. પ્રથમ જોઈએ અડીકડીની વાવ, તે જુનાગઢ ખાતે. ત્યારબાદ દામોદર કુંડ, તો દામોદર કુંડ છે તે પણ વિદ્યાર્થી મિત્રો જુનાગઢ ખાતે. ત્યારબાદ અમૃત વર્ષીની વાવ તે આવશે અમદાવાદમાં. ત્યારબાદ છે ઉપરકોટની વાવ, ગિરનારની. ખ્યાલ આવી જવો જોઈએ ઉપરકોટની વાવ જે ગિરનારમાં આવેલી છે. આમ પ્રોપર જિલ્લો પૂછે તો જુનાગઢ જિલ્લો. ત્યારબાદ આગળ વાત કરું કાઝી વાવ આવશે વિદ્યાર્થી મિત્રો હિંમતનગરમાં. ત્યારબાદ કાંઠાની વાવ, કપડવંજ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આગળ કુળ વાવ, તે પણ આવશે કપડવંજ. કાંઠાની વાવ અને કુળ વાવ બંને આવશે કપડવંજ ખાતે. ત્યારબાદ આવશે ગંગા વાવ, તો ગંગા વાવ વિદ્યાર્થી મિત્રો આવશે વઢવાણ. ત્યારબાદ ગૌરીકુંડ વડનગર. ત્યારબાદ દાદાહરીની વાવ, સ્વાભાવિક છે અમદાવાદમાં આવશે. મહંમદ બેગડાના સમયમાં દાદાહરીની વાવ બંધાવેલી હતી, જે અમદાવાદ ખાતે આવેલી છે. ત્યારબાદ છે દુધિયા વાવ આવશે ભદ્રેશ્વર, જે ભદ્રેશ્વર છે તે કચ્છ જિલ્લામાં આવેલું છે. ત્યારબાદ આગળ વાત કરું નવઘણ કુવો, ફરીથી દુધિયા વાવ. અહીંયા વિદ્યાર્થી મિત્રો 2 દુધિયા વાવ છે. પ્રથમ જે દુધિયા વાવ છે ભદ્રેશ્વરની, તે આવેલી છે કચ્છ જિલ્લામાં, અને બીજી દુધિયા વાવ છે તે આવેલી છે મહેસાણા જિલ્લામાં. તો કન્ફ્યુઝન ન થાય તેના માટે વિદ્યાર્થી મિત્રો થોડીક જોઈ લેવું. કદાચ પરીક્ષામાં એમ પૂછે કે દુધિયા વાવ કઈ જગ્યાએ આવેલી છે, તો સ્વાભાવિક છે કાં તો કચ્છ હોય કાં તો મહેસાણા હોય. જો બંને હોય તો સ્વાભાવિક છે તમારે એ ઓપ્શન એટેમ્પ્ટ કરી દેવાનો, જેથી તમને 1 માર્ક પણ કપાવવાનો ચાન્સીસ ન રહે. અને જો કે આવું પ્રમાણેનું હોય તો
કદાચ ભદ્રેશ્વર અને વિદ્યાર્થી મિત્રો બીજું કોઈ અન્ય સ્થળ આપેલું હોય તો ખાસ તમારે પ્રોપર ભદ્રેશ્વરને ટિક કરવાનો રહેશે. ત્યારબાદ છે કે નવઘણ કૂવો, તો નવઘણ કૂવો આવશે જુનાગઢ જિલ્લામાં. ત્યારબાદ આગળ વાત કરીએ તો પાંડવ કુંડ વાવ, તે પણ આવશે ભદ્રેશ્વર. તો આ કયો ભદ્રેશ્વર? આ કચ્છ જિલ્લાનું જ ભદ્રેશ્વર. જે પાંડવ કુંડ વાવ છે તે ભદ્રેશ્વર કચ્છ જિલ્લામાં આવેલું છે, તે જ ભદ્રેશ્વર. ત્યારબાદ છે બ્રહ્મકુંડ વાવ, તો બ્રહ્મકુંડ વાવ છે તે આવેલી છે મહેમદાબાદ. મહેમદાબાદ એટલે કયું મહેમદાબાદ? કે જે વિદ્યાર્થી મિત્રો મોહમ્મદ બેગડાએ બંધાવેલું હતું એ મહેમદાબાદ. તો એ બ્રહ્મકુંડ વાવ ત્યાં આવેલી છે. ત્યારબાદ આવશે બ્રહ્મકુંડ આવશે કોડીનાર. કોડીનાર ક્યાં આવેલું છે? સ્વાભાવિક છે ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે, તમને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ છે રાણી વાવ વિદ્યાર્થી મિત્રો કપડવંજમાં આવશે. ત્યારબાદ વનઝારી વાવ આવશે મોડાસામાં. ત્યારબાદ આગળ સેલોર વાવ આવશે નલિયા નજીક કચ્છમાં. જો કે કચ્છની અંદર જે નલિયા છે તેની નજીક આવેલી છે, આ પ્રમાણે હોય પણ લખવામાં થોડીક મિસઅન્ડરસ્ટેન્ડ થઈ છે. તો કચ્છ જિલ્લાનો નલિયા ત્યાં આવેલી છે સેલોર વાવ. ત્યારબાદ આગળનો પોઈન્ટ ધર્મેશ્વરી વાવ આવે છે મોઢેરાનું સ્થળ. ત્યારબાદ નવલખી વાવ વડોદરા અને 72 કોઠાની વાવ મહેસાણા ખાતે. ત્યારબાદ માધા વાવ વઢવાણ અને રામકોટ મોઢેરા અને લાસ્ટમાં સિગર વાવ કપડવંજ. તો આ વિદ્યાર્થી મિત્રો તમામ જે વાવો છે તે એક વિડીયોની અંદર મેં પૂરો કરવાનો પ્રયાસ કર્યો છે. તમારી પાસે નકશો હોય તો એક અલગથી તમે નકશો લઈ અને જે કાંઈ સ્થળ હોય ત્યાં સ્થળે અલગ અલગ વિદ્યાર્થી મિત્રો વાવ અને કુવાઓ છે અથવા તો કુંડ છે તે દર્શાવી શકો છો. અને કાલે આપણે વાત કરીશું વિદ્યાર્થી મિત્રો ગુજરાતમાં આવેલા જે કાંઈ મહેલો હોય છે, જેમ કે વિદ્યાર્થી મિત્રો રાજમહેલ છે, નીલમબાગ પેલેસ છે, ખંભાળાનો મહેલ છે, ઘણા બધા મહેલો છે ગુજરાતમાં. તો તમામ મહેલો વિશેની આપણે કાલના વિડીયોમાં વાત કરીશું. ફરીથી વિદ્યાર્થી મિત્રો મળીએ નવી માહિતી સાથે નવા વિડીયોમાં. તે પહેલાં વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી લેજો અને ખાસ તમારા મિત્રો સુધી માહિતી શેર કરી દેજો. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.